जय श्रीमन नारायण। रामानुजदास श्रीमान गट्टू वेणुगोपाल स्वामी द्वारा वर्णन करेल श्रीमद भगवत गीतानु गुजराती भाषांतर हूँ आपने कही रही छूं। अध्याय 8 अक्षर परब्रह्म योग श्लोक 15। माम वुपेत्या पुनर्जन्म दुःखालयम् अशाश्वतम् नाप्नुवन्ति महात्मानः संसिद्धिम् परमां गताः। ओम। गीताचार्य श्री कृष्ण परमात्मा अर्जुन साथे आपने बधाने अक्षर परब्रह्म योग शिखवी रह्या छे। परमात्मा कहे छे, अर्जुन महात्माओ ते छे जेमना हृदय महान होय अने ते साथे ते वो महान स्थानने प्राप्त करवा इच्छे छे। तेमने श्रेष्ठ सिद्धि जोईए छे, ते वो श्रेष्ठ पदने प्राप्त करवा इच्छे छे। अर्जुन शू तू जाने छे के ए महान स्थान शू छे? हूँ ए सर्वश्रेष्ठ स्थान छू, हूँ सर्व सिद्धिओमा सर्वोपरि छू, हूँ ए श्रेष्ठ पद छू। तेथी महान हृदयवाड़ा मनुष्यो मारा वास्तविक स्वरूप ने मारी सर्वव्यापकता ने समझे छे, तेमना मन ने मारा मा जोड़े छे, मारू शरण ले छे, मात्र मारी ज उपासना करे छे अने मने प्राप्त करे छे। अर्जुन मने प्राप्त कर्या पछी तेमने पुनः जन्म लेवानी आवश्यकता नथी। जन्म ए दुखनी श्रृंखलानो प्रारंभ छे। आवा जन्मो मारू शरण लेनार अने मने प्राप्त करनार माटे होता नथी। आ प्रमाणे श्री कृष्ण परमात्मा कहे छे के जेवो मात्र तेमने ज इच्छे छे तेवो तेमने अनंत शाश्वत अने नित्य नूतन सुखना परम स्थान स्वरूपे प्राप्त करशे। श्री कृष्ण परमात्मा स्पष्ट करी रह्या छे के जेवो आत्मदर्शन नी इच्छा राखे छे तेवोनो पण पुनर्जन्म थशे नहीं, परंतु आत्मदर्शननु सुख ए समुद्रना टीपा समान छे। ज्यारे श्री कृष्ण परमात्मा अर्थात श्रीमन नारायण ने प्राप्त करवानु सुख ए एक महासागर समान छे। आ उपरांत जेवो धन अने प्रभुत्व इच्छे छे तेवो पुनर्जन्म पामशे तथा आ जन्म मृत्युना चक्रमां ज रहेशे। श्री कृष्ण परमात्माना उपदेशों ने ध्यान में राखता आपणे जन्म मृत्युना आ चक्रमां राखती धननी अने प्रभुत्वनी इच्छा तथा समुद्रना टीपा समान आत्मदर्शनना सुखनी इच्छा न राखीए, मात्र अनंत शाश्वत सनातन नित्य नूतन सुखना परम स्थान स्वरूप श्रीमन नारायणनी ज इच्छा राखता, मात्र श्रीमन नारायणनी ज उपासना करता अने आपणा जीवनने अर्थपूर्ण बनाववानो प्रयास करता, चलो आपणे बधा श्री कृष्ण परमात्माना शब्दोनु पुनरावर्तन करिए। मामुपेत्य पुनर्जन्म दुःखालयम शाश्वतम नाप्नुवन्ति महात्मानः संसिद्धिं परमां गताः। श्री कृष्ण परमात्माए आखीय भगवत गीता अनुसार अध्याय 18 ना श्लोक 65 थी 70 मा 8 उपदेश द्वारा कहयो छे। श्री कृष्ण कहे छे जे मारा आ 8 उपदेश अनुसरे छे ते मने प्रिय छे, ए सर्वे भक्तोनु हूँ बधीज रीते रक्षण करीश। श्री कृष्ण परमात्मा पासे थी आखीय भगवद गीता सांभळ्या पछी अर्जुन कहे छे,
કરીશ્યે વચનમ તવ, એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ, તમે કહો છો એમ કરીશ. અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે. તો ચાલો આપણે પણ પરમાત્માને 8 વાતો પાળવાનું વચન આપીએ. પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા, તપ કે યજ્ઞ નથી. 8 પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું. આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો. આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ. જય શ્રીમન્નારાયણ. આપણા 8 વચનો આ પ્રમાણે છે. આપણું પહેલું વચન, હે શ્રીમન્નારાયણ, તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ. આપણું બીજું વચન, હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ. આપણું ત્રીજું વચન, હે શ્રીમન્નારાયણ, હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ. આપણું ચોથું વચન, હે શ્રીમન્નારાયણ, તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું. હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ, તમારી ભક્તિ કરીશ. આપણું પાંચમું વચન, હે શ્રીમન્નારાયણ, હું તમારા શબ્દો યાદ કરું છું, મામેકમ શરણમ વ્રજ. તમે તમારી શરણમાં આવવા કહ્યું છે. શ્રીમન્નારાયણ, હું માત્ર તમારા જ શરણમાં છું. આપણું છઠ્ઠું વચન, હે શ્રીમન્નારાયણ, આપે કહ્યું છે મા શુચ, તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે, તો હું દુઃખી નહીં થાઉં, શોક નહીં કરું. આપણું સાતમું વચન, હે શ્રીમન્નારાયણ, અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે, તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું. આપણું આઠમું વચન, હે શ્રીમન્નારાયણ, હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે. હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ કરીશ, તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ. શ્રીમન્નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કહ્યું છે એમ કરીશું, એ જ એક મહાન પૂજા છે. તો ચાલો આપણે સૌ દૃઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ. શ્રીમન્નારાયણ, કરીશ્યે વચનમ તવ. શ્રીમન્નારાયણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ. સર્વમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ. માં ઉપેત્ય પુનર્જન્મ દુઃખાલયમ અશાશ્વતમ નાપ્નુવંતિ મહાત્માનઃ સંસિદ્ધિમ પરમાં ગતાઃ. ઓમ. મામુપેત્ય પુનર્જન્મ દુઃખાલયમશાશ્વતમ નાપ્નુવંતિ મહાત્માનઃ સંસિદ્ધિમ પરમાં ગતાઃ. જય શ્રીમન્નારાયણ. તમામ ભક્તોને ખાસ વિનંતી, આપણા જીવનની દરેક બાબતોમાં આપણે તાત્કાલિક
અને અસરકારક પરિણામો ઈચ્છીએ છીએ. આ પ્રાપ્ત કરવા માટે ચાલો દરરોજ એક મિનિટ ફાળવીએ અને નારાયણાશ્રમ વાંચીએ. નારાયણાશ્રમ મેળવવા માટે તેની વેબસાઇટ જે www.narayanashram.org છે તેના પર જાઓ અને રજિસ્ટ્રેશનમાં તમારું નામ અને ઈમેલ આપો. તમે આપેલા ઈમેલ પર તમને નારાયણાશ્રમ PDF પ્રાપ્ત થશે. PDFમાં રામાયણનો એક શ્લોક, ગીતાનો એક શ્લોક અને એક વિષ્ણુ નામ છે. આ ત્રણને નારાયણાશ્રમ કહેવામાં આવે છે. દરેક વ્યક્તિને આ શ્લોકોનું અલગ અલગ સંયોજન પ્રાપ્ત થાય છે. જ્યારે દરેક વ્યક્તિ 24,000 ભક્તો સાથે તેમના નારાયણાશ્રમને દરરોજ વાંચે છે અથવા સાંભળે છે, ત્યારે સમગ્ર રામાયણનું એક વાર પારાયણ, શ્રીમદ ભગવદ્ ગીતાનું 33 વાર પારાયણ અને વિષ્ણુ સહસ્ત્ર નામનું 24 વાર પારાયણ રોજ પૂર્ણ થાય છે. આ એક અદ્ભુત અને અસાધારણ પરિણામ છે. તેથી તમે અને તમારા પરિવારના સભ્યો તરત જ વેબસાઇટ પર જાઓ અને તમારું નારાયણાશ્રમ મેળવો. જય શ્રીમન્નારાયણ.